પાવાની દેવી કીધું મારા બાળવા રહેવા દે ને આપ દર્શન નહીં ઓળખી બેટા કારણ સાધુ સંતો ભક્તો ઋષિ મુનિ જતી સતી એટલું નહીં બેટા અત્રી લોકનો નાથ જે ભગવાન ભોળો નાથ હતો ને એ મને નથી ઓળખી એ ઠકરમા એ મારા બાળવા એ ઠકરમા એ બાળવાએ કીધું મળી તો તારું વચન ગયું મારો બોલ ગયો કે તો તારું વચન ગયું મારો બોલ ગયો મારે બીજું કાંઈ જોતું નથી પણ આ તો મારી ગઢ પાવાના રાજની દેવી છે અરે બાળવા આ ધરતીનું પળ ફરી જાય આ દી છે ને સૂરજ કદાચ જો હાથમે ઉગે બેટા હું પાવાની દેવી બોલી બોલું નહીં હો જગતની અંદર મારી કારુણીનું મારું વચન નો જાય બેટા તને આપ દર્શન દઈશ પણ મારા દીકરા તને ઓળખી નહીં આપ દર્શન દઈશ પણ મને ઓળખી નહીં વાય વાય મારી પાવાની દેવી એ મારા બાપ દૂધ મલની દિલ્હી મારા વાતડી વગતડી જડજડ જુદી સમય ઓછો છે 4 વાગ્યાનો સમય થયો છે ભાઈ પણ તઈએ ટુકડી વાલીમાં બે ઘડી કહી દઉં પાવાની દેવી કીધું કે મારા દીકરા આપ દર્શન દઈશ પણ ઓળખી લઈ પણ ધીરે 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 દિન ગણતા માસ ગયા વરહે આતરિયા પાવાની દેવીને કાયમમાં વાત ખડકે મારા બાળવાને મેં દર્શન સેવાનું કીધું છે કેથી દર્શન દઉં મિત્રો યાહો મહિના નોરતાનો સમય આવ્યો વાત તો બહુ લાંબી છે પણ નોરતાનો સમય આવ્યો બાયુ બેનું દીકરી છોકરી બાલીમાં ગરબે રમે છે તઈએ આગળ રાજા રજવાડું હતો ને કાયમ નગર ચર્ચા કરવા જોવા નીકળે ગરબી જોવા નજર મારવા નીકળે તઈ પાવાની દેવીને એમ થયું કે એક દિના સાસરે મારા બાળવાનું વસન દીધું છે લાવને જાફરનગર શહેરની બાલિકા શોકની બાલિકા જાવ મારા બાળવાને દર્શન થી આવું મારી ગઢ પાવાની દેવી મિત્રો આ કોણ 17 વર્ષની દીકરીનું સ્વરૂપ લઈ માથે હવા લાખનું ઉંમર ઉઠ્યું માથે ફોન મે ગરબો જળહળ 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 જળે છે સાબરનગરના શોકની માલિકા
પાવાની દેવી માથે શીશે ગરબો લઈ જ્યારે ગરબી તમને એ શોકમાં સત્રીઓ રમે બેચા એ ભેળા રમે કાળી કાળને લો એ શોકમાં સત્રીઓ રમે બેચા એ રમે કાળી કાળને લો હવે દિનેશભાઈ 4 વાગ્યાનો સમય થયો છે માથે હોન મે ગરબો છે સાવાનગર શેરની માલિકા શોકની માલિકા મારી ગઢ પાવાની દેવી ભલા માણા મારી ગઢ પાવાની દેવી ભલા માણા કારણ કે માના રૂપના કોઈની વખાણ ન કરાય માના રૂપના વખાણ ન કરાય એના ગુણના વખાણ કરાય પણ જાણી આભમાંથી અપસરા વિતરા હોય મારા નાથે જેમ ધીરે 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 માટી લઈને ઘડી હોય આવું માથી કોઈ કેવું રૂપ ઉતરું હોય આવું હા સાબાનગર એનો જે કોટવા દેખી ગયો આમાં વાર્તા હોય ને વાર્તા એમાં એક એક શબ્દ સમજ્યા છે હવે બાળો રાજા એટલે પતઈ કહી આપણે જેને બાળો કહી હવે કાયમ એ પડદા આડો ધર્મારે વાત કરે ભલા માણસ એની કઈ કમાઈ નહીં બંદી નહીં પણ એ ભૂલો નતો એને ભૂલ ખવડાવી એને ભૂલ ખવડાવી કવિ કહે છે ને ક્યાં બેહવું કેની હારે બેહવું કેનું સાંભળવું કેની સંગત કરવી મને કહે ને કે સંગત એવી સોબત વાન ન આવે પણ હાન આવી જાય કાર્ય ભેગો ધોર્યો વાન તો કઈના નું કાઢીએ પણ હાન આવી જાય બાળો રાજા હે ને બાપા ઈ તો આસ્થા વાળો ધર્મ વાળો માણસ હતો પણ ગામનો કોટવાર ત્યાં આ રૂપ દેખી ગયો માને દેખી ગયો
કોટવરને એમ થયું કે આ વાત જઈને રાજાને કહું, મને કાંઈક માગી મોજ આપી દેશે. હણી કાઢી જઈ રાજમહેલની માલિકા વાળા રાજા બેઠા હતા. કોટવારે કીધું ઘણી ખમા બાબો, અહીંયા રાજમહેલની માલિકા શું કરે છે? અહીંયા રાજમહેલની માલિકા શું કરો છો? હાલો હાલો હાલો, સાબાનગરના શ્લોકની માલિકા તો હાલો. કોક રજવાડાની કોક કુંવરી આવ્યા છે, તમારી આ હોળ હોળ રાણી રહીને એની પાસે પાણી ભરે. બાપુ, તમારી આ હોળ રાણી રહીને એનું રૂપ તો એની પાસે ઝાકવું પડે. હાલો હાલો. બાળાએ કીધું રાજા, બાળા રાજા કોટવા, ઈ મારી રયત કહેવાય, મારેથી એના માથે હીણી એ નજર મંડાય નહીં, મંડાય નહીં, મંડાય. શબ્દ હિંજા જેવા છે. ગમે એમ તો રયત કહેવાય, મારેથી એના માથે હીણી નજર મંડાય. ઓલા કોટવાર ને થી ગવા બાપુને રહી કેમ જવા? આ મુદ્દો આપણા સમાજને થોડોક લાગુ પડે છે દિનેશભાઈ. કોટવારને વિચાર થયો કે બાપુને લઈ કેમ જવા? વિચાર જઈ 12 ભઠ્ઠીનો દારૂ 12 ભઠ્ઠીના દારૂના શીશા ભરી બાપુ કીધું લ્યો થોડુંક ધૂમ્રપાન કરો. ટૂંકાની માલિકા વાત કરું, ધીરે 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 ધૂમ્રપાનની માલિકા બાળા રાજાને એટલું ધૂમ્રપાન ચોખ્ખી ભાષામાં કહું તો દારૂ પાયો, પોતાના દેહનું ભાન ભૂલી દેહનું ભાન ભૂલી. હું તો મારી નાઈટમાં જાઉં છું ને ગમે હાથ જોડીને કહું છું ભાઈ ભલે તમે ખાતા હોય પીતા હોય બધાને મુબારક છે, પણ આવું કોઈ કામ હોય ને એવું નથી કે આપણી દેવી જમતી હોય, આપણી દેવી જમતી હોય તો ભલે, કોઈક મારી નાઈટની દેવી જમતી હોય તો ભલે, પણ 12 કલાક 24 કલાક આ વસ્તુને છોડી જોઈએ. જાજુ હું તમને એમ નથી કહેતો ખાવ બંધ થઈ જાય, પણ આપણી દેવી જમતી હોય તો ભલે, કોઈક નાઈટની દેવી જમતી હોય 12 કલાક 24 કલાક તમે જાળવી જાવ. માણા તો શું બદલો આપે, એ જમવાવાળી દેવી એનો બદલો આપે. કારણ એ વસ્તુ એવી છે, હાથીના પેટમાં હક ન કરો. ગામની માલીભાઈ ભિખારી માણા હતો, ગોઠો દો બહેનું એવું માણા ક્યાંકથી જડી ગયેલું, બે ત્રણ કોથરી પી ગયો, મોજમાં આવી ગયો. હવે એમાં થયું એવું, બાપુની સવારી નીકળી દિનેશભાઈ, બાપુની સવારી, બાપુ હાથી માથે બેઠેલા અંબાડી માથે, ઓલો રાકો ભિખારી હો, બાપુ જય બાપુ હેઠા ઉતરો, હેઠા ઉતરો. બાપુ સમજણા હતા એ કે આ હાથી કેટલા વેચવો છે મારે જોઈ છે, કે આ હાથી મારે લેવો છે. બાપુ એ વિચાર કર્યો, સમજણા આગળના રજવાડું હતા ને, સમજણા હતા કે હાથી જોઈ છે ને, કાંઈ વાંધો નહીં કે ભાઈ મારે દઈ જ દેવો છે, આમ તો મારે કે બદલાવાનો છે, પણ કે તું કાલ આવજી, કાલ કાલ કે ડેલી આવજે. દિનેશભાઈ કાલ આવજે, કાંઈ વાંધો નહીં, પણ કે જોઈ જાઓ બોલીને ફરી ન જતા. બાપુ કે ફરતો છે, હાથી વગર કે હવે નહીં હાલે, મારે જોઈએ જ છે, ગમે એ કિંમત થાય.
બીજે દી થયો ઓલા ભાઈ તો ભૂલી ગયેલા જાય ખરા તો બાપુએ તેડવા મોકલ્યા 4-5 જણાને સિપાહી જા ઓલા ભાઈને તેડી આવો નતા આવતા 4 જણા ટીકા ટોરી કરી લે હાલો બાપુ બોલાવે જાંગુ મેજી ધ્રુજવા રાજી મારીમાં લાવીને ઊભો રાખ્યો બાપુએ કઈ કીધું ને કે ભાઈ તું કાલ કહેતો તો મારે હાથી લેવો છે એટલે આ હાથી મારે દેવો છે તઈ ઓલાએ કીધું બાપુ એ હાથી લેવા વાળો હતો ને એ તો વિયો ગઈ ઈ જે તમારી ભાઈ હાથી માંગવા વાળો હતો ને એ તો 107 કલાક જ હતો વિયો ગઈ મારી નાય આ હદાય નશા 2-4 કલાકના છે 2-4 કલાકના નશા પણ નશો તો બાપની દેવીનો રાખો મેં ઘડીક પહેલા નો કીધું આપણે દિનેશભાઈ કેમ મહિને રમવા પગમાં કે પ્લેટું છે પણ ઈ તઅહીંયા નો દેખાય નશો તો ધર્મનો હોવો જોઈએ 12 મટીનો દારૂ પી ગયો દેહનો કોઈ ભાન નો રહ્યું તઈએ પછી કોટવારને વિચાર થયો હવે બાવડો ચાલી લઈ જા કોટવાર બાવડો ચાલી રાજા બાળો પતાય દેહનો કોઈ ભાન નથી લથડિયા ખાતો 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 આયલો જ્યાં સાપાનગરના શોકની માલીમાં ભૂઈ ગયો ને હા મારી બાવાની દેખી બાવાની દેવી દેખી મારો બાળવો બાવાની દેવી મરક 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 હસવા લાગી મારો બાળવો આવ્યો વસ્તીને દેખે ને દેવી રાજી થાય વસ્તી ની કરિયાતને જોવે ને દેવી રાજી થાય આજ મારા બાપ દુધબલની દેવીને દાંત આવ્યા છે એટલે ફૂલડા ભરી ગયા મારા પહોડા મારા ગરીબ પહોડા આવ્યા મારા પહોડાઓને હું ખવડાવું પણ આજ મારા પહોડા મને ખવડાવવા આવ્યા આવવાની દેવી દેખી ગઈ વાહ મારો બાળકો આવ્યો મને મને હસવા માંડ્યું Dinai Miri Mari gudba wala rajli Raja sud bajna બાળો રાજાજી આમ વિના પાત્રનો સંગ્રહ થી બુદ્ધિ ફેરવી નાખી લથડિયા લેતો લેતો ચડો બધાઈ રીના અમુક શબ્દ આપણે બોલ્યું મારી ગઢ પાવાની દેવી ગરબે રમતા માથે જે હવા લાગનું અંબર મૂંધું પાલવનો સેડો પાલવનો સેડો જાય કોઈ પાવાની દેવીને એમ થયું મારો બાળો ઓળખી ગયો કોઈ માને ખબર નથી એને એમ થયું કે આની દીકરી રમે છે મારો પાલવનો શેડો જઈને મારો બાળકો ઓળખી ગયો શેડો જાય ને ઝડપ દઈ પાછું વળી ગઈને જોયું માગી લે મારા બાળા માગી લે મારા દીકરા
કાનું લખવાનું ખેડી ગુજરાત માંગી લે અન્ના ભંડાર માંગી લે હીરા મોતી માંગી પાવાની દેવીને ખબર નથી જ્યાં બાવાના બાળાના મુખની માલિકાથી શબ્દ નીકળ્યો હા બા અને માંગવાનું કે છે નો માંગવાનું માંગ્યું ભાઈ શબ્દ નો બોલાય પણ બાળાએ જ્યાં મુખની માલિકાથી શબ્દ કાઢ્યો ને આઈ કુમાતી જગની કીધું ને અરે પાવાની દેવી મરક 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 હસતી હતી ને કાળ ઝાડ મોકલા ક્રોધ ના પીલા બનિયા ની મરવાની પોઈટ ગોજારા મનમુઈ પાવાની દેવી એમ જુગાને આયા બારી ભસ્મ કરી નાખ્યો જ્યાં પાછું વળી જોયું ને 100 મહિનાનો હતો તો ખોરામાં રમાડ્યો તો યાદ આવી ગયું ઓહો મારે તમારી વસ્તી મરાઈ ગઈ મારી વસ્તી માથે મારેથી તલવાર લેવાય આ કેટલો દયાનો સાગર છે લાખો ગુનાહ કરી નાખો આપણી સમાજ લાખો ગુનાહ કરે છે પણ તો એની પાસે આહુડા પર જવા દે કાંઈ વાંધો બેટા પાછું વળી એને જોયું કારણ બારી એને ભસ્મ કરી નાખું પણ યાદ આવી ગયું કે એક દિવસ મેં 100 મહિનાનો હતો તેથી મારા ખોરામાં ફેર રમાડ્યો મારા માથાનું મસરું મોર છે ને મારા બાળા પહેરાઈ ગઈ મારેથી આને મરાય નહીં મારેથી મારી વસ્તી માથે તલવાર લેવાય નહીં શું કરવું તઈએ ગઢ પાવાની દેવી વિચાર કરે કે હવે આ પાવાનો ડુંગર રીવ આ ડુંગર મને હારો નથી લાગતો આ પાવો મેલી ને ગળી ને વીર જાવ એમાડે જઈને હાથ કરી અરે ના આસો છોટું બધું થઈ જાય સંસારમાં પણ મારી ના ધર્મને પાવો મેલવો ભલે આવા ડગલા પરસો ધર્મને પાવો મેલવો ભલે આવા ડગલા પરસો ની મરી ના બોલતો પાવો રસાયો બોલતો પાવો રસાયો તરોલિયા પરિવાર અલિયા બાળાની જગ્યા માથે બોલતો પાવો રસાયો છે આ ગરીબી મારા બાપ ગરીબી છે એની કમાઈનો આ પાવો છે આ પાવાની ઓળખાણ રાખજો મારી પાવાની દેવી જો જગતમાં કોઈ દી તમારી ઓળખાણ મેલે ને તેની મારા બાપ દુર્બલની દેવીને કોઈ લાગી જાય ગાય પોતાના કાળ ભેરવને હાથ કર્યો ગાય કાળ ભેરવ ભમરીયો રથડો લીયા હવે આ પાવો ડુંગરીયો ને મને ખાવા લાગીશ મારે રહેવું નથી હાલ મારે એમાને જઈને હાથ કરી નાખવા છે હાલી નીકળી હો
ધરતી વિશે રસ્તો લઈને હાલી નીકળી કાર કાર 16 શણગાર થઈ જતા માથે હવા લાખનું અંબર હતું શોભતા હતા ને ઉતારી અણશોભતા પહેરી દીધા કાળા હોપિયા વસ્ત્ર પહેરી હાલી મારા નહીં થયું ગયેલા ભૂલ તો થઈ ગઈ પણ શું જગતમાં કીધું છે માણા માણાનો હગું ધર્મ ધર્મનો માણાનું હગું ધર્મ ધર્મનું હગું તઈ મારી 99 લાયકની દેવી હતી મારી 33 હોય એને વિચાર કર્યો પાવાની દેવી અમારે હાલી પાવાની દેવી અમારે હાલી નીકળી આને ફાંસી કોણ વારશે આ કાળનો મહાકાળ છે આ કોઈનું માનસી નહીં આને પાછી વારી તો કરવું તઈ મારી નાયકની જે દેવી હતી રણની માલીમાં જે હોમીડો હતો ને હોમીડો રણની માલીમાં હોમીડો હોમીડા ભાઈ છે એ દેવી બેટા પર હોમીડા આમાં બોલો કે બેટા મનખાનું કામ પડે તો એમે દેવી તો કામ કઈક ના કહી રહ્યા છે પણ આજ અમારે ધર્મ ને અમારે દેવીનું તારું કામ પડ્યું છે બેટા કરીશ અરે મળે આ અવતારા દેહ તમારા માટે શીખ્યો તો ધરતીમાં હમાઈ જાવ ના મારા હોમીડા તને હમાવાનું નો કહેવાય મારા વિયામાં પણ એક કામ કરી લે શું કે બેટા પાવાની દેવી છે ને પાવો મેલી હેમાળે જાય છે પાવાની દેવીને રોકી લે ને હોમીડો કે મારી એને કેમ રોકવી તમારેથી નો રોકાઈ મારેથી થોડી રોકાય હું તો કાળા માથાનો માની છું પણ તઈ મારી નાયકની દેવી હોય કે મારા હોમીડા પાવાની દેવી પાસી વળે એક સરસ કારણ પાવાની દેવી છે એ રાગની બહુ હોય છે હે પાવાની દેવી રાગની બહુ હોય છે બેટા તારી પાસે આ સંતર છે સંતર તો વગાડી અને કદાચ કાલે તો રાગ કર પાવાની દેવીને મોહ આવે હોમીડો કે કાઈ વાંધો નહીં મિત્રો વાદળી માલીબાઈ એવું આવે છે કે હેમાળાની કેડીએ હોમીડો બેહી ગયો ઘણા એમ કે હાથ પગની નસો કાંતી એને જંતર નતું બનાવી શબ્દ સમજ્યા છે બાબા આ ગાવું ને બોલવું ને આ એટલું હેલું નથી આમાં શરીરની નસો રહીને ખેંચાવા તમે નાભીથી અંદરથી આરાધ કરો ને આ ગળાની હાથ પગની તમારી જે 72,000 નાડી છે ને ખેંચાવા માંડે પણ હાસી મહેનત કરો તો હાથની માલીમાં સત્રી સુરવાળું જંતર લઈ હેમાળેની કેડીએ પછી હોમીડો બેહી ગયો ભલા માણસ જેને દેવી હોય મોકલો આપણે અત્યારે 2-5 હજાર રૂપિયા દઈએ ને આ બેંજા વાળા ડાકલા વાળા કે ગાવા વાળા બોલાવી છે હવે જો એક માણાને રીતે આપણે બોલાવી 2-5 હજાર રૂપિયા દઈએ અને એવડી મહેનત કરતા હોય બોલો તો દેવી નો હોય દેવીએ કીધું ભલા માણા એમાં કઈ બાકી હોય હેમાળાની કેડીએ હાથની માલીમાં જંતર લઈ બે આંખું બંધ કરી અને હોમીડો પછી વેરા કરવા માંડ્યો મારી ગઢપાવાની દેવીને કહેવા માંડ્યો
સરી ઢાકીનો એક સૂરવીર વસે છે. આ સમયે કામસિયા ભાંગવા આવી છે. મારી વસ્તીને કેટલી માંગી લી, મારી વસ્તીની જો માંગણી પૂરી ન કરું અને એના મનના માપલા જો પૂરા ન કરી દઉં, એના જૈગા માથે મારી વસ્તીનો કણુકો ખાઈ અને એ કણુકાના સહસ્ર કણુકાનું જો નામું ન ભીડી દઉં ને, તેથી મને દુધબલની દેવીને પણ દાદા સીધીની દેવીને કોઈ લાગે. પાવાની રાતરાવ ભાંગસી પાવો તારો હુનો થઈ જાય, પાવો હુનો થઈ જાય. બોલીલો આવો વેરા કરે છે. આપ ધરતી વિશે પાવાની દેવી ભમરીઓ રથડો લઈને આવી જાય. આ વેરા પાવાની દેવીના કાને પડ્યો. મારા કાળ ભેરવ આમ તો જો આખો કાળા માથાનો માની કેવું સંતર વગાડે છે, કેવું વેરા કરે. કેવો વેરા કરે છે. મારે તો હવે હેમાડે વીર જવું છે. ઘડી બે ઘડી રથડો ધરતી માથે ઉતારે. કાળા માથાનો માનવી તો સંતર વગાડે છે ને માંગી મોજ નથી. હાથ દઈ ધરતી માથે રથડો આવી. આમ હોમીડો જોવે છે. વાહ પણ કોઈ હોમીડો પાવાની દેવી સામું જોતો નથી તો આંતરથી આવી છે. પાવાની દેવી આવી બોલી કે હે હોમીડા, આ જંતર બાંધ કર. તારા જંતરના ટકોરા માથેથી શબ્દ નથી થતા. જોતું હોય માંગી લે. હોમીડો કાને નથી દેતો. પાવાની દેવીને એમ થયું કાકા માયા ધન દોલત હાટુ થઈને વગાડતો લાગે. હીરા મોતી સોના ચાંદી, હીરા મોતી માણેકનો ઢગલો કરી દીધો. લે મારા હોમીડા લઈને બાકી જંતર બંધ કરી. પૃથ્વીનું રાજ માંગ અને જો રાજ નો આપું ને તેથી તો મને પાવાની દેવીને ખોજ લાગી જાય. બેટા માંગી લે. તઈ હોમીડા કીધું પણ માંગવાનું કહેતા હો ને મારે તમારું એક વસન જોઈશે. એક વસન જોઈશે. અરે બેટા એમાં વસન ન હોય માંગી લે. ના મારે એમને નથી માંગી. અવાની દેવી કે બેટા મારા બાળવાને વસન જઈને તો આધી આવ્યા છે. મારી ઈ મારે કાંઈ સાંભળવું નથી. જો તમે મને માંગવાનું કહેતા હો અને મારા ઉપર તમે રીજા હોય તો મને વસન આપો પછી માંગો. પાવાની દેવી બોલી મારા ઓમીડા જા મારું તને અભય વચન છે માંગી લે. મારું અભય વચન છે. મારી વચન છે કે હા સૌ પ્રથમ તો મને તમે ઈ આવા ઉતાવળા પગે અને ભમરીઓ રથડો લઈ અને તમે ક્યાં જાઓ છો?
ક્યાં જાવ છો પણ ક્યાં જાવ છો એ કીધું પાવાની દેવીઓ પાછી તાર ક્રોધમાં હું ક્યાં જાવ છું એ મને પૂછતા બરફ મીડા તું માગી જા માગી તમારી જો વસન દીધું હોય ને તો બોલી ખરાય પર હોમીલા હું એમાં જાઉં છું મારા બાળ મને મોઈ કીને બાળ મને મોઈ કીને પણ મામાથી વીરી નજર મારી બેટા એમાં છે મારા હાથ કરવા જાઉં છું હવે જો તું માંગવાનું કેતી હોય તો મારે માયા ધન દોલત હીરા મોતી ઝવેરાત કાંઈ જોતું નથી તઈ એ હાલ ને પીરે પાવે પાસી હાલ ये माला बाजू जरूर मानती मेरा बाप दूध मिलती मेरा बाप दूध मिलती अरे तो मांगવાનું કેતું હોય વસન દીધું તો મારી હાલ ભાવે પાછી આવે પાછી શું કરવું વસંતી વઈ ગઈ પણ તયે પાવાની દેવીએ કીધું કે હાંભર હોમીડા પાવે પાછી આવશું પણ હું ડુંગર ઉપર નહીં ચડું સાબાનગર છે શોક રહ્યું ની શોક ની માલિકા પાવાના ત્રોટ ની માલિકા બેહીશ માતાજી તઈ ડુંગર ઉપર નતા ગયા ત્રોટ ની માલિકા બેહીશ અને તારા હિસાબે હું પાછી આવું પણ તારે મારું એક કામ કરવું પડશે પાવાના ત્રોટ ની માલિકા ઊભી રહીશ અને મારો બાળો છે ને એને મસરું મોર દીધું છે હમણે મને અમદાવાદ થી ફોન આવ્યો લોકનો મને કે ભરતભાઈ તમારી વાર્તા સાંભળું છું મસરું મોર એટલે શું કી મસરું મોર એટલે માથાનું તાજ આવે ને મસરું મોર આ ભુવા હોય પટિયાર હોય ને એના માથે જે બાના છે ને પાવાની દેવીના તાજ છે શું છે તાજ છે તાજ મસરું મોર તમને આપ્યા છે કેમ હાલવું કેમ રહેવું કેમ બેહવું કેમ આની હંધી વિગત તો આવે પણ કુએ કાદવ ઉમટા નદીએ ખૂટા નીર પાપનો કોરો આવ્યો ધરતીમાંથી ધીરે ધીરે આપણે ધર્મ ઓછું કર્યું ભાઈ આપણે ધર્મ ખાઈ ગયા મારી નાય આસુ કહેવાનો થોડો કહેવા છે ધર્મ ઘટાડ્યું હોય ને તો આપણે ઘટાડ્યું કમલેશ યાદવ ની ઓકાત નથી કે મીડિયા બહાર મૂકે તમારી દેવી ખોટી હારા હારા રજવાડોને ઝુકાડ્યા છે વાતીડાઓને ઝુકાડ્યા છે વાંસાઓને ઝુકાડ્યા છે આજે કોક કડી જોઈજો હાથમાં જરૂર કે બેઠી છે મેલડીની આરતી થાય ને તી પછી આખું મમેડીનું કામ છે કડી પણ અહીંયા મેલડીની આરતી થાય ને કડી વાળીની પછી નમાજ પડાય અત્યારે જઈ આવજો કડી અમદાવાદ પડખે
ધર્મ વગરનું થાય છે? ધર્મ તો ઈ છે આપણી બંદગીમાં, આપણી કઈણીમાં ફેર છે. આપણી બંદગીમાં ફેર છે. આપણા ધર્મ ઓછું કર્યું, આપણા કર્મ છે ને આપણે ઠેઠ ધર્મ લગી લઈ ગયા. મલિખાના કરમ આપણે ધર્મ લગી લઈ જાય છે, ધર્મ લગી આપણે પોગાડી છે. ધર્મને તો હદાય હરખાવો, પણ આપણા મલિખાના કરમ આપણે ધર્મ લગી લઈ ગયા. અરે નાય તો આપણે ધર્મ નું શું કહ્યું? હોમીડા તારે ઈ મસરૂસ મોર છે ને ઈ તારે મને પાછું લઈ આવી બાળા રાજા ભાઈ છે. હોમીડો આગળ પાછળ પાછળ પાવાની દેવી ત્રોટની માલીમાં આવી અને માતાજી ઉભા રહી ગયા કે જા મારા હોમીડા. રંગમેલની માલીમાં બાળા પાસેથી મસરૂસ મોર લઈ આવ્યા. હોમીડો હાથની માલીમાં સંતાન ધીરે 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 રાજમહેલમાં આવ્યો. રાજમાં જઈને પૂછ્યું કે બાબા બાળો રાજા ક્યાં છે? રાજના માણસો હતા, સિપાહીઓ પેલોદાર, એને કીધું કે બાબા આ 3 દિવસની જડું કરી ગઈ. બાળા રાજા અંધાર મહેલની માલિકા, શોક મહેલની માલિકા ઘોર અંધકાર કરી ભૂખ્યા અને તરસ્યા રો કરે છે. નથી કોઈ એને બોલતા, નથી ચાલતા, નથી ખાતા, નથી પીતા કે કા પાવાની દેવીને ઓળખી નહીં બાબા. એને પસ્તાવો થાય છે. બાળો રાજા નથી બોલતો કે ના પણ છે ક્યાં ઈ તો બતાવો. જાઓ એ ઓલો શોક મેલ છે ને એમાં અંધકાર કરીને હુતા છે. અને તઈએ હાથની માલીમાં સંતર લઈ અને હોમી માંગણ તઈએ કહે છે. બાળા રાજા પાસે જઈ બાળા એ રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા. એ બોલીને મારા બાળા રાજા રાજા રાજા. એ રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા. ભાઈ
વાળો રાજા બોલતો નથી છેલ્લે જે હોમી માંગણ બોલ્યો ઈ એ દેવી કાળું બોલાવે